ભરૂચના નવા સરદાર બ્રિજ પરથી પસાર થતી ટ્રકના ચાલકે કાબુ ગુમાવતા બેકાબુ બનેલ ટ્રક રેલિંગ તોડી ટ્રક લટકી ગઈ હતી, જેમાં નીચે પટકાતા ચાલકનું મોત થયું હતું. ભરૂચ નેશનલ હાઈવે પર જાડેશ્વર પાસે આવેલા નવા સરદાર બ્રિજ પરથી સાંજે કારમાં ભરેલી એક ટ્રક પસાર થઈ રહી હતી. તે દરમિયાન ટ્રક ચાલકે કાબુ ગુમાવતા રેલિંગ તોડી અડધી લટકી ગઈ હતી. મુંબઈ ખાતે રહેતા સજ્જન ચાંદ અલી ચૌધરીએ નોંધાવેલી ફરિયાદ પ્રમાણે તેઓ ટ્રાન્સપોર્ટમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવે છે. તેઓ 27 જાન્યુઆરીના રોજ ગુજરાતના પાલનપુર ખાતેથી માલ સામાન ભરીને મુંબઈ તરફ જવા માટે નીકળ્યો હતો. તે દરમિયાન ભરૂચના હાઈવે પર આવેલા સરદાર બ્રિજ પરથી પસાર થઈ રહ્યા હતા. આ સમયે તેમની પાછળ આવી રહેલા એક આઈસર ટેમ્પો ચાલકે પોતાનો ટેમ્પો પૂર ઝડપે ચલાવી આવી આગળ ચાલી રહેલા સજ્જન ચૌધરીના ટેન્કરમાં સાઈડમાં અથાડી બ્રિજની ઉપર આવેલા ફૂટપાથ ઉપર ચઢાવી દઈ બ્રિજની રેલિંગ તોડી અને પોતાની ગાડી બ્રિજ ઉપર અર્ધ લટકી ગઈ હતી. આ સમયે ટેમ્પો ચાલકે પોતાનો જીવ બચાવવા નીચે નદી તરફ કૂદી ગયો હતો, જેમાં તેને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા તેનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જેની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ સહિત સી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સ્થળ પર દોડી આવી તપાસ કરતા મૃતક ચાલકનું નામ નનેહાલ શ્રીરામ હોવાનું જણાવવામાં મળ્યું હતું. આ મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. ઓમ શાંતિ. બ્રહ્મા કુમારી પરિવાર, અનુભૂતિ ધામ જાડેશ્વર માઉન્ટ આબુ સે પધાર રહી હૈ આદરણીય બ્રહ્મા કુમારી ઉષા દીદી, જો હમ સબકે સામને ત્રિદિવસીય પ્રોગ્રામ કરને જા રહી હૈ. વિષય હૈ જીવન કા આધાર ગીતાસાર. તારીખ હૈ 26, 27, 28 જનવરી. સમય હૈ શામ કો 7 બજે. ये प्रोग्राम संपूर्ण रूप से निःशुल्क रहेगा. आप सब अपने परिवार के साथ इस कार्यक्रम में जरूर पधारे. आपका शांत.